આપ સૌને મહાશિવરાત્રિની શુભકામના। તો બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિનું નામ અપાયું છે। આમ મહાશિવરાત્રિનું પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે। તો આપ સૌને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના। તો ચાલો આપણે ફરાળ બનાવી લઈએ। તો અહીંયા મેં 2 વાટકા મોરૈયાનો લોટ લીધો છે। સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કર્યું છે ને 1 ચમચો આમાં તેલ મોણ એડ કર્યું છે ને ત્યાર પછી મોણ બરાબર દઈ અને થોડું થોડું પાણી હાથમાં લઈ અને આ રીતે આપણે ભાખરીનો લોટ બાંધી લઈશું। તો મોરૈયાના લોટમાંથી આપણે ભાખરી બનાવી લઈશું અને આ રીતે કણક એવો લોટ બાંધવાનો છે। ત્યાર પછી નાના નાના 4 આપણે લુવા બનાવી લઈશું ને આ રીતે આપણે ભાખરીને વણી લઈશું। બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતની આ નાની એવી ભાખરી બનાવી લઈશું અને એ જ રીતે આપણે આ બધી ભાખરી તૈયાર કરી લઈશું ને ત્યાર પછી આપણે એને તવા પર શેકી લઈશું। તો જોઈ શકો છો એકદમ લો ફ્લેમ પર આ રીતે મેં તવા પર ભાખરીને શેકેલી છે અને થોડું એવું ઘી પણ લગાવેલું છે। ઓપ્શનલ છે, ઘી લગાવી પણ શકો અને એમ જ શેકી પણ શકો અને જો તાવડી પર ભાખરી બનાવશો તો એકદમ જ સરસ ભાખરી બનશે અને એકદમ ક્રિસ્પી પણ બનશે। તો જોઈ શકો છો આ રીતે મેં ભાખરીને તૈયાર કરી લીધેલી છે અને ત્યાર પછી આપણે શક્કરિયા લઈ લઈશું અને શક્કરિયાનો શેરો બનાવી લઈશું। તો અહીંયા શક્કરિયા લીધેલા છે અને લોઢી પર આ રીતે તમે શક્કરિયાને કોઈ વાસણ ઢાંકી અને શેકી પણ શકો અને કુકરની અંદર બટાટા અને શક્કરિયા બંને સાથે પણ બાફી પણ શકો। તો આ રીતે મેં કુકરમાં એડ કર્યા છે અને બાફી લીધેલા છે। ત્યાર પછી થોડું એવું ઘી લઈ અને આ શક્કરિયાને આપણે ઘીની અંદર એડ કરી દઈશું। તો બધું જ ગરમ કરી અને આ રીતે મિક્સરથી મેશ કરી લઈશું। તો મિત્રો, શક્કરિયાનો શેરો જ્યારે બનાવો ત્યારે આ રીતે જો ઘીમાં શેકી લેશો તો એકદમ સરસ એવો શેરો બનીને તૈયાર થશે। તો એટલા માટે આને થોડા એવા ઘીમાં મેં શેકી લીધેલા છે અને ત્યાર પછી આપણે મોટો એક વાટકો ભરીને આમાં દૂધ એડ કરીશું। નોર્મલ દૂધ આની અંદર એડ કર્યું છે અને જોઈ શકો છો આ રીતે શેકાય ત્યારે જ આપણે આ દૂધ અને અડધી વાટકી ખાંડ એડ કરી દઈશું ને આને ચલાવતા રહીશું। હવે આને બનતા થોડી વાર લાગે છે કારણ કે દૂધ આમાં થોડું વધારે એડ કર્યું છે તો થોડી વાર લાગે છે। ઉપરથી આપણે એલચીનો ભૂક્કો પણ એડ કરીશું। તો આ રીતે ચલાવતા ચલાવતા લો ફ્લેમ પર આપણે આ શેરો બનાવી લઈશું ને ત્યારબાદ આ રીતે એલચીને ખાંડીને આપણે એડ કરી દઈશું। જોઈ શકો છો થોડી વાર ચલાવ્યા પછી આ રીતની થિકનેસ છે। તો જો એકવાર આ રીતે શેરો બનાવીને ટ્રાય કરજો, એકદમ સરસ એવો શક્કરિયાનો શેરો બનશે। તો ભાખરી પણ તૈયાર છે અને શક્કરિયાનો શેરો પણ તૈયાર છે। હવે બનાવી લઈશું આપણે સૂકી ભાજી। તો અહીંયા 2 ચમચા તેલ ગરમ કરી એમાં થોડા એવા સિંગદાણા એડ કર્યા છે, શેકી લઈશું। થોડા એવા તલ અને થોડું જીરું, થોડી એવી રાઈ, થોડી એવી હળદર અને મરચીના ટુકડા બધું એડ કરી બરાબર શેકી લઈશું ને ત્યારબાદ આ બટેટાને આપણે બોઇલ કરેલા બટેટા છે એડ કરી દઈશું અને જોઈ શકો છો આ રીતે ચલાવી લઈશું અને ત્યારબાદ અડધી ચમચી મરી પાવડર એડ કર્યો છે ને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે। બરાબર રીતે આપણે આને શેકી લઈશું। તો તૈયાર છે આપણો આ મહાશિવરાત્રિ નિમિત્તે ફરાળ। તો અત્યારે તો કોઈ ઉપવાસ હોય તો ફરાળ તો અલગ અલગ રીતે ઘણી જ રીતે બને છે અને ઘણી બધી વેરાયટી છે ફરાળમાં। તો તમે આજે શું બનાવ્યું જરૂરથી જણાવજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો।